જય ગિરનારી મિત્રો મિત્રો આપણે એમ કહીએ ને તો પણ ચાલે કે કફની અત્યારે સીઝન ચાલુ છે એટલે કે કફ અત્યારે સૌથી વધારે લોકોને છે એનું કારણ એ છે કે પુષ્કળ ઠંડી પડી છે અને રાતે પુષ્કળ ઠાર આવે છે અને હમણાં તમને ખબર હશે વાતાવરણમાં વરસાદી વાતાવરણ પણ થઈ ગયું હતું આના હિસાબે કફનો પ્રકોપ થયો છે અને નાના બાળકમાં કફના ખાસ રોગો અત્યારે જોવા મળે છે એવું નથી મોટામાં પણ છે તો આજે આપણે મિત્રો કફ ઉપર તાત્કાલિક રિઝલ્ટ આપે એવો એક પ્રયોગ આપવાનો છું કે આ એવો પ્રયોગ છે કે સેલો પણ છે અને તાત્કાલિક પણ રિઝલ્ટ આપશે બરાબર તમારે 2 થી 3 વસ્તુ આમાં 2 વસ્તુ તો તમારા રસોડામાં હોય છે એક વસ્તુ માત્ર તમારે બહારથી લેવી પડશે અને કોઈ પણ ગાંધીની દુકાને મતલબ ગાંધીની દુકાન એટલે ઘણા લોકો પ્રશ્ન કરે છે મને કે ભાઈ ગાંધીની દુકાન એટલે શું તો ગાંધીની દુકાન એને કહેવાય કે જ્યાં બધી પ્રકારની ઔષધિ મળતી હોય ઓહળિયા મળતા હોય સાદી ભાષામાં કહીએ તો બરાબર અને દરેક સિટીમાં હોય છે એવું નથી કે અમારી સિટીમાં તમે કોક વડીલને પૂછજો દરેક સિટીમાં ઓહળિયા ઔષધિ વાળાની દુકાન હોય અને હોય બરાબર કોક વડીલને પૂછજો કે ભાઈ મારે ગાંધીની દુકાન ક્યાં આવી આપણા સિટીમાં તો તમને બતાવી દેશે બરાબર સારું હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ કે કફને તાત્કાલિક દૂર કરવા માટે શું કરી શકાય અને કઈ કઈ વસ્તુની જરૂર પડે બરાબર પહેલી વસ્તુ છે મરીથી તમે બધા લોકો પરિચિત છો જેને આપણે સાદી ભાષામાં તીખા પણ કહીએ છીએ બરાબર કાળા મરી હોય છે એ માત્ર તમારે લેવાના છે 50 ગ્રામ બરાબર પછી બીજી વસ્તુ છે લીંડી પીપર એને હિન્દીમાં આપણે પીપલી એવા નામથી પણ ઓળખે અને લાંબી હોય છે બરાબર અને કાળા કલરની એ પણ હોય છે અને એ તમારે લેવાની છે 50 ગ્રામ અને આમાં બે જાત હોય નાની અને છોટી અને બડી એમાં જો બડી એટલે કે મોટી મળે ને તો વધારે સારું બરાબર અને ત્રીજી વસ્તુ છે તજ આપણે દાળ શાકમાં ઘણા લોકો પ્રયોગ કરતા હોય છે તજ તમારે માત્ર લેવાનું છે કેટલું 100 ગ્રામ હવે આની માત્રા મિત્રો તમે ઘટાડી શકો તમારે દાખલા તરીકે ઓછો કરવો હોય ને તો આ 25 અને 50 રેડી આવી રીતે તમે તમારી રીતે બુદ્ધિથી માત્રા ઘટાડી અને બધાનો પાવડર કરી નાખવાનો એકદમ બારીક પાવડર રેડી બારીક પાવડર કરી અને મિશ્રણ બધાને ભેગું કરી દેવાનું છે આપણી દવા તૈયાર થઈ ગઈ છે હવે ખાસ આ પ્રયોગ નાના બાળક ઉપર વધારે ઉપયોગી છે મોટા ઉપર ઉપયોગી છે પણ નાના બાળક ઉપર તો અક્ષીર છે મિત્રો આ પ્રયોગ અજમાવેલો છે રેડી હવે કેવી રીતે પ્રયોગ કરવો એ પણ હું તમને ફટાફટ કહી દઉં હવે નાના બાળક ઉપર પહેલા કહું પછી તમને મોટા ઉપર કહું દાખલા તરીકે તમારું 4 થી 5 મહિનાનું બાળક હોય બરાબર તો તમારે કેટલું લેવાનું છે કે ચણા જેટલું એટલું મતલબ ચપટી લઈ અને એ મધમાં ભેળવી દેવાનું એટલે બાળકને તીખાશ ન લાગે બરાબર મધ 1 ચમચી મધ એમાં એક ચણા જેટલું લઈ એમાં મધમાં ભેળવી અને 4-5 મહિનાનું બાળક હોય એટલે એને ચટાડી દેવાનું એટલે તમે આને સવાર બપોર અને સાંજ 3 ટાઈમ ચટાડશો ને તમે રિઝલ્ટ જોઈજો 2 દીમાં તમને કફ ક્યાંય જોવા નહીં મળે ઉધરસ ઉપર પણ કામ કરે દાખલા કફ ખખડતો હોય કોઈ રાતે ઘણાને ઉધરસ આવતી હોય આવા જે દુખો છે ને એના ઉપર ખૂબ અક્ષીર કામ કરશે મિત્રો અને હા નાના બાળકો ઉપર મેં તમને પહેલા પણ કીધું એના ઉપર તો ખૂબ સારું રિઝલ્ટ છે હવે થોડાક એનાથી મોટા હોય તો તમારે તમારી બુદ્ધિથી માત્રા વધારતી જાવી દાખલા તરીકે વર્ષ દીનું હોય તો થોડીક માત્રા વધારી દેવાની પણ સાથે મધ સાથે તો લેવાનું જ છે 2 વર્ષનું હોય તો થોડીક માત્રા વધારી દેવાની બરાબર 2 વર્ષનું એટલે 2 ચણા જેટલું લેવાનું 3 વર્ષનું હોય તો 3 ચણા જેટલું કેટલું થાય એટલું લેવાનું બરાબર એવી રીતે તમારે માત્રા તમારી વધારતી જવાની છે અને સાથે કે જેને ઉધરસ આવતી હોય રાતે અતિશય ઉધરસ તો એના ઉપર પણ એક વસ્તુ આપણે કરી શકીએ એ પહેલા ખાસ મિત્રો વિનંતી છે કે જો વિડીયો પસંદ આવ્યો હોય મહેનત પસંદ આવે ના એમ થાય કે ના અદ્ભુત મહેનત કરો છો તો વિડીયોને એક લાઈક જરૂર આપજો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને હા વાં એક નામ લખ્યું છે જો અતુલ પોનાટર બરાબર પ્રોનાઉન્સિએશનમાં કઈ ભૂલ થઈ શકે માફ કરજો અતુલ પોનાટર એવું લખેલ છે હવે આ કોણ છે આ વ્યક્તિ ખબર અહીંયા ફોટો મૂકું છું આ વ્યક્તિ એ છે કે આપણા વિડીયોમાં સૌથી વધારે કોમેન્ટ કરી અહીંયા બરાબર હું હવે દર વખતે એક નામ ત્યાં લખીશ જે લોકો આપણા વિડીયોમાં સૌથી વધારે કોમેન્ટો કરે છે સૌથી વધારે જોઈ છે સૌથી વધારે લાઈક કરે છે એનો અહીંયા ફોટો દરરોજ હું બતાવું એક વિડીયોમાં બરાબર જેથી કરીને એ લોકોને પ્રેરણા મળે ને મને પ્રેરણા મળે કે આવા લોકો આપણા મિત્રો છે કે જેને સૌથી વધારે એને મારા દરેક વિડીયોમાં થઈ અને મેં ટોટલ 159 કોમેન્ટ કરી છે મિત્રો એટલે અતુલભાઈનો ખૂબ ખૂબ આભાર સારું હવે આપણે મોટા વ્યક્તિ માટે ખાસ કહી દઉં છું કે એની માત્રા છે ને દાખલા તરીકે
25 થી 30 વર્ષના વ્યક્તિ હોય એને ઉધરસ હોય તો અડધી ચમચી આની માત્રા છે, યાદ રાખજો. અને મધ સાથે જ લેવાનું છે. અડધી ચમચી મધ સાથે ને 2 ટાઈમ, 3 ટાઈમ નહીં, 2 ટાઈમ. રેડી? એટલે આ પ્રયોગ હતો. હવે રાત્રે નાના બાળકને ઉધરસ આવતી હોય, બરાબર, તો તમારે કંઈ નથી કરવાનું. રાત્રે નાના બાળકને ઉધરસ આવતી હોય ને તો રાતે એને ગરમ પાણી પીવાનું છે, પણ કેવું? હળદર વાળું. 1 ગ્લાસ પાણીમાં અડધી ચમચી હળદર નાખી એને 1-2 ઉફાણા લઈ લેવાના અને એને જ્યારે ઉધરસ આવે ત્યારે પાણી પાઈ દેવાનું, એટલે તમારે ઉધરસ બંધ. અને હા, એક વસ્તુ યાદ રાખજો, હળદર વાળું દૂધ ન પાતા. જ્યારે કફ હોય નાના બાળકને, આ વસ્તુ ખોટી છે મિત્રો. એનું ખોટી મતલબ એટલા માટે હું ખોટી કહું છું કે નાના બાળકને દૂધ પીને એટલે કફનો વધારો થાય છે. મારું આવું માર્કિંગ છે, બરાબર. મેં એવું માર્ક કર્યું છે કે નાનું બાળક છે ને જ્યારે હળદર વાળું દૂધ પીને ત્યારે એને કફમાં વધારો થાય. એના કરતા હળદર વાળું પાણી પીને એ બેસ્ટ રિઝલ્ટ મળે છે. એટલે આ તમે પણ ટ્રાય કરજો. મેં આવી ટ્રાય કરી હતી, મને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે મિત્રો. સારું, હવે તમને જરૂરથી આ વિડીયો પસંદ પણ આવ્યો હોય છે અને મરી, લીંડી પેપર અને તજ આ ત્રણેય વસ્તુ તમને આસાનીથી મળી પણ જશે મિત્રો. એટલે જો વિડીયો પસંદ આવ્યો હોય તો કોઈ ને કોઈ વ્યક્તિને જરૂર મોકલજો, જેથી કરીને આપણા આયુર્વેદનો થોડો ઘણો લાભ થાય. અને ખાસ લાઈક કરજો, કોમેન્ટ કરતા રહ્યો કે ભાઈ આ સરસ મજાનો વિડીયો છે કે અમને આ ખૂબ ગમ્યો છે, બરાબર. એટલે જેથી કરીને અમને પણ આવી પ્રેરણા મળે. તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.